કેમ છો બાલ દોસ્તો? આપણે આપણા તાસની શરૂઆત પ્રાર્થનાથી કરીશું, તો સૌ પ્રાર્થના માટે તૈયાર. પ્રાર્થનાના શબ્દો છે ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 જીવ વિજ્ઞાન પ્રકરણ 18 દેહ જળ અને પરિવહનના તાસ 11 માં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આગળના તાસમાં આપણે જે હૃદ ચક્ર વિશે જોયું એને જરાક યાદ કરો. હૃદ ચક્ર તો પહેલા એની વ્યાખ્યા જોઈ હતી કે ભાઈ હૃદયની પરંપરાગત ઘટનાનું ચક્રીય રીતે થતું પુનરાવર્તન એટલે હૃદ ચક્ર. હૃદયની પરંપરાગત ઘટનાનું ચક્રીય રીતે થતું પુનરાવર્તન એટલે હૃદ ચક્ર, જેમાં કર્ણકો અને ક્ષેપકોનું ડાયસ્ટોલ અને સિસ્ટોલ સમાવિષ્ટ છે. તો એમાં આપણે જોયું કે ચારેય ખંડો ડાયસ્ટોલ સ્થિતિમાં એટલે કે શિથિલ તબક્કામાં હોય. એ સમયે ત્રિદળ અને દ્વિદળ વાલ્વ ખુલતા ફુફુસ ધમની દ્વારા O2 યુક્ત રુધિર ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં જાય. ફુફુસ શિરા દ્વારા અને મહાશિરા દ્વારા O2 વિહીન રુધિર. મહાશિરા દ્વારા O2 વિહીન રુધિર, અહીં ધ્યાન રાખવું પડશે. અંગોમાંથી હૃદય તરફ રુધિર લઈને આવતી હોય તો શિરા, મહાશિરા દ્વારા O2 વિહીન રુધિર જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં જાય. એ સમયે જે SAN ગાંઠ છે, જે SA ગાંઠ, શિરા કર્ણક ગાંઠ, એ ચક્રીય કલા વિસ્થિતિમાન પ્રેરે, જેને કારણે કર્ણકોનું સંકોચન થાય, કર્ણકોનું સિસ્ટોલ થાય, જે 30% રુધિરનો પ્રવાહ ક્ષેપકમાં વધારી દે છે. ત્યાર પછી AVN કર્ણક ક્ષેપક ગાંઠ અને એવી બંડલ દ્વારા ક્ષેપકમાં સક્રિય કલા વિસ્થિતિમાં ઉત્પન્ન થાય અને જે હિસ જૂથ દ્વારા સમગ્ર ક્ષેપકમાં ફેલાય અને જે ક્ષેપકોનું સંકોચન પ્રેરે, ક્ષેપકોનું સિસ્ટોલ, કર્ણક સિસ્ટોલ, ક્ષેપક સિસ્ટોલ, ક્ષેપકોનું સંકોચન પ્રેરે, ક્ષેપકોનું સિસ્ટોલ કરે અને કારણે ક્ષેપકની અંદર દબાણ વધે અને આ જ્યારે ક્ષેપકોનું શિથિલન થાય, સિસ્ટોલ થાય, ત્યારે કર્ણકોનું ડાયસ્ટોલ થાય અને ક્ષેપ દાબ વધે એટલે ત્રિદળ અને દ્વિદળ વાલ્વ બંધ થાય. લબ અવાજ હોય, બે પ્રકારના અવાજ આવે ને, ત્રિદળ દ્વિદળ વાલ્વ બંધ થવા માટે લબ અવાજ LUB બંધ થાય. ક્ષેપક દાબ વધે, અર્ધસંદ્રાકાર વાલ્વ ખુલ્લે. ત્રિદળ દ્વિદળ વાલ્વ બંધ થાય ત્યારે અર્ધસંદ્રાકાર વાલ્વ ખુલ્લે. હવે રુધિર છે એ ક્ષેપકોમાંથી એ વાલ્વ દ્વારા ધમનીઓની મારફતે શરીરમાં અંગો તરફ જાય. અમુક સમય બાદ ક્ષેપકોનું શિથિલન થાય, ડાયસ્ટોલ થાય એટલે ક્ષેપકનું દબાણ ઘટે. ક્ષેપકનું દબાણ ઘટવાથી ત્રિદળ દ્વિદળ વાલ્વ ખુલ્લે, પણ અર્ધસંદ્રાકાર વાલ્વ બંધ થાય ત્યારે ડબ અવાજ આવે, DUB ડબ અવાજ આવે અને રુધિર છે જાય. એ જ સમયે કર્ણકોનું દબાણ વધે અને કર્ણકો ડાયસ્ટોલ હોય એટલે એમાં રુધિર છે એ આવે અગાઉની જેમ ફુફુસ શિરા અને મહાશિરા દ્વારા. અને ફરી પાછું SAN સક્રિય કલા વિસ્થિતિમાં ઉદ્ભવ અને આ ક્રિયા સતત પુનરાવર્તિત થયા કરે. આ હૃદ ચક્ર. એક હૃદ ચક્રનો સમયગાળો 0.8 સેકન્ડ હોય એટલે 1 મિનિટમાં ઘણા હૃદ ચક્રો આવે. અને એક હૃદ ચક્ર દરમિયાન ક્ષેપકો છે 70 મિલીલીટર રુધિર છે બહાર ધકેલે, જેને સ્ટ્રોક વોલ્યુમ કહેવામાં આવે. આપણે જોઈતું સ્ટ્રોક વોલ્યુમ કહેવામાં આવે, ધકેલે. અને એ રીતે આપણે હૃદયની કાર્યક્ષમતા, હૃદ કાર્યક્ષમતા જાણવી હોય તો પ્રતિ મિનિટ હૃદયના ધબકારા ગુણ્યા સ્ટ્રોક વોલ્યુમ, જે 5000 મિલીલીટર કે 5 લીટર આંકડો આવતો હતો.
અને એ આપણે સ્ટોકહોલ્મ બદલી પણ શકીએ, રમતવીર અને સામાન્ય માણસ. મુદ્દા દેવું છું તમને યાદ રહી આવે. અને છેલ્લે આ સ્ટોકહોલ્મ ના જે અવાજના આધારે ડોક્ટરો ટેથોસ્કોપ દ્વારા નિદાન પણ કરે છે. આજે એમાં જ આપણે થોડાક આગળ આવીએ. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. તો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ શું છે એ આપણે ક્યારેક જોયું પણ હોઈ શકે. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ આપણે જોયું હોય, પટ્ટીમાં નીકળે, જેમાં આમ થતો જોયું હોય. ઘણી વખત આપણે ટીવીમાં પણ જોયો હોય કે કોઈ દર્દીનો ઇસીજી લેવાતો હોય ત્યારે જે પેલું મશીન જે છે, મોનિટરિંગ મશીન મોનિટરિંગ સાધન ઉપર એને સુવડાવ્યો હોય કોઈ દર્દીને, ત્યારે મોનિટરિંગ સાધન ઉપર આપણને એની ટેલિવિઝન ઉપર દ્રશ્ય થતું હોય. એમાં આપણે એટલી ખબર પડે કે એટલે આ રીતે આમ થાય તો એનું હૃદય કામ કરે છે. એ સીધી થઈ જાય તો કામ કરતું બંધ થઈ જાય. તો આ ઇસીજી વિશે આપણે આ તાસમાં આગળ જોઈએ. તો ખાસ તો બીમાર વ્યક્તિ હોય, બીમાર વ્યક્તિ જે છે એનું મોનિટરિંગ સાધન કાઉન્સમાં મશીન ઉપર એને છોડાવવામાં આવે અને ત્યારે એ મોનિટરિંગ સાધન જે છે, મશીન જે છે, એમાં થતા વોલ્ટેજ ફેરફારને કારણે એક અવાજ આપણે સંભળાતો હોય છે. અવાજ સંભળાય છે. કયો અવાજ છે? પીપ પીપ પીપ, પછી પીઈ. આવો અવાજ આપણને સંભળાય છે જ્યારે હૃદયઘાતની બીમારી હોય. ખાસ કરીને બીમારમાં અહીંયા હૃદયઘાતની બીમારી ઉપર આપણે વધારે ફોકસ કરીશું. હાર્ટ એટેક કહીએ ને આપણે, છે ને હાર્ટ એટેક અથવા તો હૃદયને લગતી બીમારી સંદર્ભમાં કોઈ બીમારી હોય ત્યારે બીમાર માણસને જે મશીન સુવડાવવામાં આવે છે અને એનું જે મોનિટરિંગ સાધન છે એમાં થતા વોલ્ટેજ ફેરફારને કારણે આપણે એક આવો અવાજ સંભળાય છે. પીપ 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 પીઈ. આવો એક અવાજ છે આપણને સંભળાય છે. અને જે ECG બતાવે છે, જે હું બતાવે છે, ECG બતાવે છે. શું બતાવે છે? ECG. જોઈજો, એ અવાજ અને જે રેખાકૃતિ દેખાય છે એ આપણને ECG દર્શાવે છે. અને ECG મેળવવા માટેનું જે સાધન છે, ECG મેળવવા માટેનું સાધન અહીં લખ્યું છે. એ સાધનનું નામ છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. કદાચ તેને પૂછે કે ECG મેળવવા માટે કયા સાધનનો ઉપયોગ થાય, તો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. અને ECG શું છે? જોજો, ECG એનું ફૂલ ફોર્મ લખીએ આપણે તો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. ECG નું ફૂલ ફોર્મ. આ ECG શું છે? તો ભાઈ ECG એ દરેક હૃદ ચક્ર, જે આપણે જોયું અગાઉના તાસમાં, દરેક હૃદ ચક્ર દરમિયાન હૃદય દ્વારા થતી વિદ્યુત પ્રક્રિયાનું રેખાંકિત આલેખન છે. જોજો, ECG એ દરેક હૃદ ચક્ર દરમિયાન હૃદય દ્વારા થતી વિદ્યુત પ્રક્રિયાનું આ વ્યાખ્યા મેન છે. ECG શું છે તમને સમજાવ્યું છે. ભાઈ ECG ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ એનું ફૂલ ફોર્મ છે. એ દરેક હૃદ ચક્ર જે આપણા શરીરમાં હાલે છે, જે આગળના તાસમાં આપણે જોયું, એ હૃદ ચક્ર દરમિયાન હૃદય દ્વારા થતી જે આખી વિદ્યુતકીય પ્રક્રિયા છે
વિદ્યુતના માધ્યમથી કર્ણકોનું ઉત્તેજન, ક્ષેપકોનું ઉત્તેજન, કલાવીજ સ્થિતિમાન દ્વારા. તો ECG એ દરેક રથ ચક્ર દરમિયાન હૃદય દ્વારા થતી વિદ્યુત પ્રક્રિયાનું રેખાંકિત આલેખન છે. ECG મેળવવા માટે દર્દીને મશીન સાથે સંવેદનશીલ વીજ ઇલેક્ટ્રોડ્સ વીજકીય ઇલેક્ટ્રોડ્સ મેળવવા માટે દર્દીને મશીન સાથે સંવેદનશીલ વિસ્કી લોડ્સ 3 એટલે કે લખવા લખીએ 3 વિસ્કી લોડ્સ દર્દી સાથે જોડવામાં આવે. 3 જોડવામાં આવે. 3 માં ક્યાં? તો ભાઈ 2 કાંડા પર અને 2 કાંડા પર ને 1 ડાબી ઘૂંટી પર. 1 ડાબી ઘૂંટી પર, 2 કાંડા પર અને 1 ડાબી ઘૂંટી પર. આ જે છે 3 સંવેદનશીલ વિસ્કી ઇલેક્ટ્રોડ્સ જોડવામાં આવે. 3 તાર જોડવામાં આવે છે 2 કાંડા પર અને 1 પગની ઘૂંટી પર. એવા 3 જગ્યાએ 3 સ્થાન પર જોડવામાં આવે. 3 સ્થાન પર. 3 સ્થાન ક્યાં જોજો? 2 કાંડા અને 1 ડાબી ઘૂંટી પર. તો આ રીતે 3 જગ્યાએ જોડવામાં આવે અને હૃદયની ગતિવિધિનું સતત શું કરવામાં આવે? અવલોકન કરવામાં આવે. હૃદયની ગતિવિધિનું સતત અવલોકન કરવામાં આવે. હૃદયની ગતિવિધિનું સતત અવલોકન કરવામાં આવે. કેમ હાલે છે એ અવલોકન કરવામાં આવે. આગળ વધારે વિસ્તૃત હૃદયની ગતિવિધિ જાણવા માટે છાતી પર વધારાના સંવેદકો લગાડવામાં આવે છે. જો તમે ક્યારેક કોઈનું ECG થતા જોયો હોય તો એને એક ECG મશીનની બાજુમાં જે બેડ હોય એના પર એને સુવડાવી દેવામાં આવે. પછી એને પહેલા તો એની પાસે જે કાંઈ લોખંડ એવી કઈ વસ્તુ હોય, બેલ્ટથી માંડીને એવું કાંઈ પણ, તો એ કઢાવી નાખવામાં. પછી એને 2 કાંડા ઉપર ચીપિયા લગાડે અને 1 ડાબી ઘૂંટી પર લગાડે, મોટો ચીપિયો જે આમ કે આમ લાગતો હોય ને એ રીતના આમ લગાડે. બીજો આ બાજુ અને 1 ડાબી ઘૂંટી પર લગાડે. પછી અમુક પ્રવાહી લગાડી, રસાયણ લગાડી અને છાતીના ભાગમાં એના જેવા બૂસ્ટ ટાઈપ આવે જે આમ કરીને આમ ચોંટાડી દેવામાં આવે. શક્ય બનશે તો તમને એનો ફોટો બતાવવાનો પ્રયત્ન કરીશ. પણ 3 ઇલેક્ટ્રોડ્સ લગાડવામાં આવે. મેન 3 ક્યાં મેન 3? 2 કાંડા અને 1 ડાબી ઘૂંટી પર. વિસ્તૃત માટે આ લગાડવામાં આવે અને આ રીતે કોઈ પણ દર્દી હોય હૃદયઘાતને લગતો એનું જે છે હૃદયની ક્રિયાવિધિ છે એ જાણવામાં આવે. જેમાં ECGમાં જે તરંગો આવે, ખાસ કરીને ECGમાં જે તરંગો એને P, Q, R, S અને T થી ઓળખવામાં આવે. ઉપર આકૃતિ તમે જોઈ શકશો. ECGમાં જે તરંગો ઉદ્ભવે આ તરંગોને P, Q, R, S અને T થી ઓળખવામાં આવે. એમાં આ જે P તરંગો છે, જે આ P એ કર્ણકોમાં, આ જે P છે એ કર્ણકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે છે. આવડા P, આ P છે જે P તરંગ એ કર્ણકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે, જે કર્ણકોના
સંકોચન માટે જવાબદાર છે. પી તરંગ કર્ણકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે, જેને વિધ્રુવીકરણ કહેવાય. વિધ્રુવીકરણ કહેવામાં આવે. વિધ્રુવીકરણ જે કર્ણકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે, પી. જોજો બરાબર. પછી આ જે QRS સંકુલ છે, આ QRS સંકુલ જે છે, એ QRS સંકુલ છે એ શેપકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે. એ શેપકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે. જોજો પી તરંગ જે છે, ECG માં જે તરંગ હોય ને PQRS અને T તરીકે ઓળખવામાં આવે, એમાં પી તરંગ છે એ કર્ણકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે, જે કર્ણકોના સંકોચન માટે જવાબદાર છે. જ્યારે QRS આખું સંકુલ છે, આ એ શેપકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે, એટલે કે વિધ્રુવીકરણની ક્રિયા કરે અને જે શેપકોનું સંકોચન દર્શાવે છે. શેપકોનું સંકોચન, જે શેપકોનું સંકોચન દર્શાવે છે, જેમાં Q તરંગ ઉદ્ભવ સાથે Q તરંગના ઉદ્ભવ સાથે શેપકો છે, શેપકોમાં સિસ્ટોલ થાય છે. સિસ્ટોલની શરૂઆત થાય. સિસ્ટોલની શરૂઆત થાય, આખી પ્રક્રિયા થાય. અને પ્રક્રિયા પછી જ્યારે ટી તરંગ આવે, ટી તરંગ એ શેપકો જે છે, શેપકોને પુનઃ સામાન્ય સ્થિતિ પ્રેરે છે. ટી તરંગ અવડવા એ શેપકોને પુનઃ સામાન્ય સ્થિતિ, વિદ્યુત ઉત્તેજનાથી સામાન્ય સ્થિતિ તરફ લઈ જાય છે, પ્રેરે છે. ટી તરંગ શેપકોને પુનઃ સામાન્ય સ્થિતિ પ્રેરે છે, જેને પુનઃ ધ્રુવીકરણ કહેવાય. પુનઃ ધ્રુવીકરણ કહે છે. પુનઃ ધ્રુવીકરણ કહેવામાં આવે છે. હા, ટી તરંગ છે શેપકોને પુનઃ સામાન્ય સ્થિતિ લાવે, જે વિદ્યુત ઉત્તેજના પ્રેરેલી સ્થિતિ હોય અહીંથી આ સંકુલથી, એનાથી સામાન્ય સ્થિતિમાં એને લઈ જાય છે, જેને પુનઃ ધ્રુવીકરણ કહેવામાં આવે. અને અહીં એક બાબત નોંધી લો, આ રીતે ECG માં આ તરંગો PQRS અને T ને ધ્યાનમાં લેવામાં આવે અને ચોક્કસ સમયે QRS ની સંખ્યા ગણવામાં આવે. QRS ની સંખ્યા ગણી હૃદય ધબકારાનો દર નક્કી થાય છે. ચોક્કસ સમયે QRS ની સંખ્યા ગણી હૃદયના ધબકારાનો દર, જેને સ્પંદન દર કહેવામાં આવે, સ્પંદન દર નક્કી થાય છે. સ્પંદન દર નક્કી થાય. અને આ PQRS અને T ની સ્થિતિ પરથી હૃદયની કાર્યક્ષમતા નક્કી થાય. જો આ સ્થિતિમાં ન મળે તો એ વ્યક્તિના હૃદયમાં કાંઈક ખામી છે, કે હૃદય કંઈક અનિયમિત હાલે છે, અથવા તો હૃદયને લગતો કોઈક રોગ છે એવું નક્કી થાય. આ PQRS ની અને T ની સ્થિતિ જો બરાબર ન હોય, જે બતાવી એવી ન હોય, તો આ સાબિત થાય છે એને કંઈક રોગ છે, હૃદય સંબંધિત કંઈક રોગ છે, ખામી છે, અથવા અનિયમિત છે, જે હૃદચક્ર નિયમિત રીતે હાલવું જોઈએ એમ નથી. તો આ આખું ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ વિશેની વાત થઈ. અને ઘણા બધા લોકોનો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ મેળવ્યો તો એ સામાન્ય રીતે સમાન જોવા મળ્યો. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ સામાન્ય રીતે સમાન જોવા, કારણ કે બધાનું હૃદય આ જ રીતનું કામ કરવાનું મનુષ્યનું, એનું સ્ટ્રોક વોલ્યુમ, એની હૃદય કાર્યક્ષમતા મોટા ભાગે સમાન હોય છે. તો ફરીવાર એકવાર ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ શું છે એને ઝડપથી જોઈ લો. તો ભાઈ આપણે ઘણી વખત
હૃદયઘાતના દર્દીઓને મોનિટરિંગ સાધન ઉપર રાખ્યા હોય એ સ્થિતિ જોઈ તો એમાં થતા વોલ્ટેજના ફેરફારને કારણે આ એક અવાજ રાખશું, આ શબ્દ યાદ રાખશું, વોલ્ટેજ ફેરફારને કારણે આવો અવાજ આવે છે. જે હું બતાવે છે ECG બતાવે છે. અને ECG મેળવવાનું જે સાધન છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ છે. ECG શું છે તો એ દરેક રથચક્ર દરમિયાન હૃદય દ્વારા થતી વિદ્યુત પ્રક્રિયાનું રેખાંકિત આલેખન છે, ગ્રાફિક આલેખન છે, ગ્રાફ આલેખ છે. કઈ રીતે હૃદયનો આખા તરંગો ઉદ્ભવે એનો ગ્રાફ આલેખ છે. અને આ માટે દર્દી ECG મેળવવા માટે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ મશીનના જે સંવેદનશીલ જે 3 ઇલેક્ટ્રોલોડ્સ હોય છે, જે તાર, એને 2 કાંડા અને ડાબા પગની ઘૂંટી સાથે જોડવામાં આવે અને વધારે એના ઉપરથી એનું હૃદયની ગતિવિધિનું સતત અવલોકન કરવામાં આવે. વધારે સચોટ અને વિસ્તૃત પરિણામ મેળવવા માટે વધારાના તારને અહીંયા સંવેદકોને અહીંયા છાતી ઉપર લગાડવામાં આવે જેથી વધારે એનું મળે. આ જે મળે એમાં જે ECGમાં જે તરંગો મળે એ P, Q, R, S અને T તરીકે ઓળખવામાં આવે. તરંગને એવા નામ આપ્યા છે P, Q, R, S અને T. જેમાં P તરંગ છે આ એ કર્ણકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે તેનું સંકોચન માટે જવાબદાર છે. એ પ્રક્રિયા વિધ્રુવીકરણ કહેવાય. જ્યારે QRS સંકુલ છે આખું આ એ શેપકોમાં વિદ્યુત ઉત્તેજના પ્રેરે જેને શેપકોનું સંકોચન દર્શાવે છે, શેપકોની સિસ્ટોલ સ્થિતિ દર્શાવે છે. અને T છે એ શેપકો ફરી પાછા જે ઉત્તેજિત વિદ્યુત ઉત્તેજનાની સ્થિતિમાં હતા, સંકોચન સ્થિતિમાં હતા, એમાંથી શિથિલ થયા સામાન્ય સ્થિતિમાં સામાન્ય સ્થિતિ પ્રેરે જેને પુનઃ ધ્રુવીકરણ કહેવામાં આવે. અને આ QRS સંકુલની સંખ્યા છે એ ચોક્કસ સમયમાં કેટલા QRS સંકુલની સંખ્યા છે થઈ ચોક્કસ સમયમાં એના આધારે હૃદયના ધબકારાનો દર એટલે કે સ્પંદન દર નક્કી થાય. અને આ PQRS અને T તરંગ જે છે એની જો જે સ્થિતિ છે એની મળે તો એ વ્યક્તિ સામાન્ય છે, એને હૃદયને લગતી બીમારી નથી. પણ આ PQRS અને T તરંગ જે છે એની સ્થિતિમાં કંઈ ફેરફાર થાય તો એ વ્યક્તિ છે એને હૃદયને સંબંધિત કંઈક ખામી છે, અનિયમિતતા છે કે કોઈકને કોઈક રોગ છે એવું એ વસ્તુ સાબિત થાય. તો ફરી એકવાર આ બોર્ડ વર્ક તમે જોઈ લો સારી રીતે. અને ખાસ એમાં મેન પોઈન્ટ મશીન, વોલ્ટેજ ફેરફાર, કાર્ડિયોગ્રાફ, ECG શું છે, ક્યાં ક્યાં 3 જોડવામાં આવે, વધારે માટે ક્યાં જોડવામાં આવે, તરંગો યાદ રાખો. આ આકૃતિ ઉપરથી આ રીતનું આલેખન થશે તરંગોનું તો એ તરંગો કયો તરંગ શાનો નિર્દેશ કરે એ ખ્યાલ આવશે. પુનઃધ્રુવીકરણ, વિધ્રુવીકરણ પ્રક્રિયા શું એ ખ્યાલ આવશે. જોઈ લો બરાબર. પછી આપણે આમાં આગળ છે એ જોઈએ. આને જોઈ લો બરાબર. જેથી મિત્રો તાસ 11નું ગૃહ કાર્ય તમારી સમક્ષ રજૂ છે. જે આપણે તાસ 11માં જોયું એમાંથી જ તે આખું ગૃહ કાર્ય આપ્યું છે. પણ એક પ્રશ્ન અને એમાંથી જ 10 SW એટલે આપ્યા છે કે આ પોઈન્ટ નીટમાંથી ખાસ વિકલ્પો બનવા માટે ઉપયોગી છે. મેં ઘણા સાહિત્યમાં આમાંથી અગાઉ પ્રશ્નો પૂછાઈ ગયા જોયું છે. તો આપ સારી રીતે પ્રશ્નો બનાવશો અને આ પોઈન્ટને ક્રમશઃ મોનિટરિંગ સાધનથી લઈ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ એની વ્યાખ્યા 3 જગ્યાએ ગોઠવવામાં આવી. ECGમાં ઉદ્ભવતા PQRS અને T તરંગો એમાં કયું હું બતાવી એને સારી રીતે સમજશો એવી આશા સાથે આ તાસને અહીં હું વિરામ આપું છું. અસ્તુ.